ડાયાબિટીસ, વજન ઉતારવું હોય, ત્વચા માટે અને વાળ માટે ઉત્તમ કહેવાતો મીઠો લીમડો છે ને, તે આપણે રસોઈમાં ફક્ત દાળ શાકના વઘારમાં કે ચેવડાના વઘારમાં વાપરતા હોઈએ છીએ. તેમાંય આખો લીમડો જોઈને બાળકો શું મોટા હોય ને એ પણ આવી રીતના આમ અલગ ખસેડી લેતા હોય છે. ક્યારેક આ લીલી ચટણીમાં નાખી દઈએ તો આપણને એમ થાય કે મીઠા લીમડાનો વધારે ને વધારે આપણે ફાયદો મેળવવો હોય તો શેમાં વાપરવો. તો હમણાં હું એક એક્ઝિબિશનમાં ગઈ ને ત્યાં મુખવાસના સ્ટોરમાં મેં મીઠા લીમડાનો મુખવાસ જોયો. બહુ જ મોંઘો હતો એટલે મેં થોડું એવું સેમ્પલ લીધું અને એ પછી એ જ રીતનો મુખવાસ ઘરે બનાવ્યો. એટલો સરસ બન્યો અને ઘરમાં બધાને ચાખવા આપ્યો ને તો કોઈને ખ્યાલ પણ ના આવ્યો કે આ મીઠા લીમડાનો મુખવાસ છે. એટલો ટેસ્ટી એટલે ફટાફટ પૂરો થઈ ગયો. જેથી મને થયું કે મીઠો લીમડો આબાને ખવાય અને ઘરમાં બધાને મીઠા લીમડાના ગુણો પણ મળે. અને મુખવાસ તો એવી વસ્તુ છે કે નાના મોટા ઘરમાં બધાને રેગ્યુલર ભાવતો હોય છે. તો બહારથી મોંઘો એટલો લેવો પણ નહીં અને ઘરમાં એકદમ સહેલો અને સસ્તી રીતે બની જાય છે. આજે થોડી નાની નાની બાબતો ધ્યાન રાખી બનાવેલા આ મુખવાસની રીત હું તમારી સાથે શેર કરું છું. ગુણોથી ભરપૂર અને ઘરમાં બધાને ભાવે ને તેવો મીઠા લીમડાનો મુખવાસ બનાવવા માટે એક પહોળી થાળી અથવા તો ડીશ લેવાની. અહીં મેં પોણો કપ લખનવી વરિયાળી લીધી છે. સાદી વરિયાળી પણ લઈ શકાય પણ લખનવી વરિયાળી છે ને તે સ્વાદમાં વધારે મીઠી હોય છે. આ વરિયાળીમાં 1 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. તેની સાથે 2 ચમચી જેટલું પાણી ઉમેરી બધું હાથ વડે મિક્સ કરવાનું છે જેથી હળદર પાવડર અને મીઠું છે ને તે વરિયાળીમાં એકદમ સરસ ચડી જાય. બધું મિક્સ થઈ ગયા પછી વરિયાળીની આ ડીશમાં આ રીતે વરિયાળી હાથ વડે જ એકદમ સરસ ફેલાવી દેવાની જેથી આ વરિયાળી એકદમ સરસ સુકાઈ જાય. હવે આ ડીશને સાઈડમાં રાખી દઈએ અને બીજી એક ડીશ લઈ તેમાં અડધો કપ સફેદ તલ લેવાના છે. આ તલમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે જો આ તલ પીળા કરવા હોય ને તો હળદર પાવડર 1/4 ટીસ્પૂન ઉમેરવાનો. પરંતુ અહીં મારે સફેદ જ તલ રાખવા છે જેથી હું હળદર પાવડર નહીં ઉમેરું. તેની સાથે 1 થી 1.5 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને મીઠાને તલમાં મિક્સ કરી અને તલ ઉપર ચડી જાય એટલું સરસ મિક્સ કરી દેવાનું. મીઠું મિક્સ થયેલા આ તલને હવે ડીશમાં ફેલાવી અને પોળા કરી દેવાના. અહીં તલમાં મીઠું અને વરિયાળીમાં હળદર પાવડર અને મીઠું આપી ફેલાવી ડીશ છે ને તે 2 થી 3 કલાક માટે પંખા નીચે રાખી દેવાનું જેથી હળદર મીઠું એકદમ સરસ ચડી જાય. આજે આપણે મીઠા લીમડાનો મુખવાસ બનાવવાનો હોવાથી અહીં મેં 100 ગ્રામ મીઠો લીમડો લીધો છે. આયર્ન અને ફોલિક એસિડ, વિટામિન A અને C થી ભરપૂર મીઠો લીમડો છે ને તે આપણે મોસ્ટલી વઘારમાં જ વાપરતા હોઈએ છીએ. પરંતુ આજે આપણે મુખવાસ બનાવવાના છીએ જેના માટે એક પોળા બાઉલની અંદર પાણી લઈ અને ત્યાર પછી દરેક દાંડીમાંથી આ રીતે મીઠા લીમડાના પાન અલગ કરી અને આ પાણીમાં ઉમેરતા જઈશું. ડાયાબિટીસ માટે અને જેનો વજન વધારે હોય તેના માટે મીઠો લીમડો ઉત્તમ કહેવાય છે. પરંતુ તેની સાથે આયર્નથી ભરપૂર આ મીઠો લીમડો છે ને તે શરીરમાં એનિમિયા દૂર કરે છે. સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ પણ છે. માટે તે ત્વચા માટે ખૂબ જ સારો છે અને વાળ વધારનાર છે. અહીં ધીમે ધીમે કરી બધા મીઠા લીમડાના પાન આ બાઉલમાં લઈ લીધા છે. હવે આ બાઉલમાં રહેલા પાણીમાં જ આ મીઠા લીમડાના પાન ઘસી અને સાફ કરી લેવાના છે. પાણીમાં સાફ થયેલા આ મીઠા લીમડાના પાનને હવે પાણીમાંથી બહાર કાઢી કોરા કિચન નેપકિન ઉપર ફેલાવી રાખી દેવાના છે. અહીં બધા પાન કિચન ટોવેલ પર ફેલાઈ જાય ને પછી કોરા થવા રાખી દઈએ. લીમડાના પાન કોરા થાય છે ને એ દરમિયાન 3 કલાક પછી અહીં પંખા નીચે કોરા કરવા રાખેલ મીઠું આપેલ તલ છે ને તે કોરા થઈ ગયા અને વરિયાળી પર મીઠું હળદર ચડી અને તે પણ કોરી થઈ ગઈ છે. તો હવે આ બંનેને શેકવાના છે. જેના માટે ગેસની લો ફ્લેમ પર શેકવા માટે મેં જાડા તળિયાવાળી એલ્યુમિનિયમની કઢાઈ લીધી છે. બસ ગરમ થતી આ કઢાઈમાં પહેલાં કોરા થયેલ મીઠાવાળા સફેદ તલ છે ને તે ઉમેરી દેવાના અને ગેસની ફ્લેમ લો જ રાખતા સતત મિક્સ કરતા જઈ અને આ તલને શેકવાના છે. આ રીતે તલ શેકાવાથી મીઠું તો એની ઉપર સરસ ચડી જ જશે, સાથે સાથે તેમાંથી કચાશ દૂર થઈ તે એકદમ કડક ક્રિસ્પી થઈ જશે જેથી મુખવાસમાં તે ખાવામાં ફરસા લાગે છે અને લાંબો સમય મુખવાસ પણ સારો રહે છે. તલને શેકાતા બહુ સમય નથી થતો. લગભગ 2 જ મિનિટમાં આ રીતે તલ શેકાઈ મિક્સ થઈ લગભગ 2 જ મિનિટમાં આ રીતે સતત મિક્સ કરતા જઈ શેકાતા તલ છે ને તે કડક ક્રિસ્પી થઈ ગયા છે અને ફૂટવા પણ લાગશે. બસ શેકાવામાં હળવા લાગતા આ તલને હવે આપણે કઢાઈમાંથી કાઢી અને એક ડીશમાં કાઢી લેવાના છે અને તેને ઠંડા થવા રાખીએ. ફરી એ જ એલ્યુમિનિયમની જાડા તળિયાવાળી કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં કોરી થયેલી વરિયાળી છે ને જેને આપણે મીઠું અને હળદર આપેલા હતા
તે ઉમેરી દેવાની છે અને વરિયાળીને પણ સતત મિક્સ કરતા જઈ અને શેકવાની છે. વરિયાળીને પણ ગેસની લો ફ્લેમ પર જ શેકવાની, જેથી વરિયાળી શેકાય અને કડક થઈ જાય અને તેનો ગ્રીન કલર એવો સરસ રહે. જો તમારી ઘરે માઇક્રોવેવ ઓવન હોય ને તો તેમાં આ મુખવાસ બનાવશો ને તો એકદમ સરસ ગ્રીન કલર સાથે એવો સરસ કલર જળવાઈ રહેશે. પણ હા, આ રીતે ગેસની લો ફ્લેમ પર શેકતા લગભગ 3 થી 4 જ મિનિટમાં વરિયાળી છે ને તે કડક થઈ જશે, એકદમ ફરસી પણ લાગશે. એકદમ સરસ સુગંધ સાથે શેકાયેલી આ વરિયાળીને હવે ગેસ પરથી ઉતારી તેને પણ એક ડીશમાં કાઢી લેવાની છે. ફરીથી એ જ કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી દેવાની અને તેમાં અડધો કપ ધાણાની દાળ ઉમેરશું. ધાણાની દાળ આમ તો મીઠું ચડાવેલી અને શેકાયેલી જ બહારથી રેડીમેડ મળતી હોય છે, પણ તો જો જરા ખુલ્લી રહી ગઈ હોય અને તેમાં ભેજનું પ્રમાણ હોય ને તો તેને આ રીતે શેકતા તેમાંથી ભેજનું પ્રમાણ છે ને તે દૂર થઈ જશે. લગભગ 1 જ મિનિટ શેકાતા હવે એકદમ સરસ સુગંધ સાથે ધાણાની દાળ પણ સરસ શેકાઈ ગઈ છે. તો હવે વરિયાળી અને તલની જેમ એક ડીશમાં આ ધાણાની દાળ પણ કાઢી લઈશું. અહીં જુઓ, વરિયાળી, તલ અને ધાણાની દાળ મીઠા લીમડાના મુખવાસમાં તે શેકાઈ ગયા છે, પરંતુ આ મુખવાસનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે મીઠો લીમડો. અહીં જુઓ, બીજી તરફ મીઠા લીમડાના પાન જે આપણે પાણીમાં સાફ કરીને કોરા કરવા રાખ્યા હતા ને તે એકદમ સરસ કોરા થઈ ગયા છે. તો મીઠા લીમડાના પાન થોડા થોડા હાથમાં લેતા જવાના છે અને ત્યાર પછી ચપ્પુ વડે અથવા તો સીઝર વડે આ રીતે નાના ટુકડામાં કટ કરી લેવાના. મોસ્ટલી આપણે લીમડો છે ને તે વઘારમાં જ વાપરતા હોય છે, જે નાના બાળકો ખાસ કરીને અલગ કાઢી લેતા હોય છે, જેથી તેના પૂરા ગુણો નથી મળતા. પરંતુ આ રીતે નાના ટુકડામાં સમારી અને આ મીઠા લીમડાનો ઉપયોગ મુખવાસમાં કરશું ને તો તેના બધા ગુણો આપણને મળશે. અહીં મેં જુઓ નાનીથી મીડિયમ સાઇઝના એકદમ ઝીણા ટુકડા કર્યા છે, પરંતુ મીઠા લીમડાના પાન છે ને તે થોડા સમય પછી સુકાય અને એકદમ ડ્રાય થઈ જશે. તો તેનો એવો સરસ ગ્રીન કલર જાળવવા માટે સાથે જ તેના ગુણો જાળવવા માટે આ મીઠા લીમડાના પાનને પણ આપણે શેકવાના છે, પરંતુ કેટલા શેકવાના તે ખાસ કરી જોજો. અહીં ગેસની લો ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 1 ટીસ્પૂન ઘી ઉમેરી દઈશું. સાથે મીઠા લીમડાના પાન જેના આપણે ટુકડા કર્યા છે ને તે પણ ઉમેરી દઈશું. ઘીમાં આ રીતે જ મીઠા લીમડાના પાનને મિક્સ કરતા જઈ અને શેકવાના છે. અને ઘીમાં આ રીતે શેકવાથી મીઠા લીમડાના પાનનો કલર છે ને તે એવો સરસ લીલો જળવાઈ રહેશે અને સાથે સાથે તેની ગુણવત્તા પણ વધશે અને બધા ગુણો મળી રહેશે. આ પાનને બહુ વધારે ડ્રાય થાય તેવા નથી શેકવાના, બસ થોડા એવા જ શેકવાના. એટલે લગભગ 1 થી 1.5 મિનિટ શેકાતા એવા સરસ ગ્રીન કલર સાથે થોડા એવા સોફ્ટ અને થોડા એવા ક્રિસ્પી આ મીઠા લીમડાના પાન થઈ જશે. જુઓ, હાથ વડે અડકતા તે થોડા એવા સોફ્ટ લાગશે અને થોડા કોરા પણ લાગશે. બસ આવા મીઠા લીમડાના પાન શેકાઈ જાય ને એટલે હવે આ કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી અને એક ડીશમાં મીઠા લીમડાના પાન છે ને તે કાઢી લેવાના છે. અહીં તમે જોયું ને કે ઘીમાં શેકવાથી મીઠા લીમડાના પાનનો કલર એવો સરસ ગ્રીન જળવાઈ રહ્યો છે, જેથી મુખવાસ દેખાવમાં પણ એકદમ સરસ લાગશે. હવે શેકાયેલા આ પાનના ટુકડાને પણ પોળા કરી અને સાવ ઠંડા થવા રાખી દેવાના છે. 10 થી 15 મિનિટ પછી અહીં જો મુખવાસ માટેનું બધું શેકાય અને ઠંડુ થઈ ગયું છે. તો હવે મુખવાસ મિક્સ કરવાનો છે, જેના માટે એક પોળું મોટું વાસણ લઈ લઈશું અને તેમાં પહેલાં શેકેલી વરિયાળી ઉમેરવાની છે. વરિયાળી ઉમેરાઈ જાય પછી તેમાં શેકેલી ધાણાની દાળ ઉમેરી દઈશું અને સાથે મીઠું આપી અને શેકેલા સફેદ તલ પણ ઉમેરી દેવાના. અને તેની સાથે આ મુખવાસનું ખાસ મેઇન ઇન્ગ્રીડિયન્ટ મીઠા લીમડાના ઘીમાં શેકેલા ટુકડા પણ ઉમેરી દઈશું. ચમચી વડે બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતા અહીં જોઈ શકાય છે બધી વસ્તુ છે ને તે મુખવાસમાં અલગ અલગ લાગે છે, બાઇન્ડિંગ નથી આવતું. જો તમને ડાયાબિટીસ હોય અને આ મુખવાસનો ઉપયોગ કરવો હોય ને તો આ જ રીતે આ મુખવાસનો ઉપયોગ કરવાનો અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેવાનો, જેથી તે મહિનાઓ સુધી સારો રહે છે. પરંતુ આ મુખવાસમાં જો બાઇન્ડિંગ જોઈતું હોય અને તમને ડાયાબિટીસ ના હોય ને તો મિક્સ થયેલા આ મુખવાસની અંદર 1/4 કપ જેટલું ગુલકંદ લઈશું અને તે આ મુખવાસમાં ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી હાથ વડે જ મુખવાસમાં ગુલકંદ મિક્સ કરશું. ગુલકંદ ઉમેરવાથી મુખવાસમાં વરિયાળી, ધાણાની દાળ, તલ અને મીઠા લીમડાના પાન સાથે સરસ બાઇન્ડિંગ આવી જશે. મુખવાસ તો સ્વાદમાં સરસ એકદમ મીઠો આવશે જ, સાથે સાથે ટેસ્ટ પણ વધી જશે. અને આ મુખવાસમાં વધારે જો કંઈ ઉમેરવું હોય તો શેકેલી અળસી, મીઠી સોપારી પણ ઉમેરી શકાય છે. આ રીતે મીઠા લીમડાનો એકદમ ટેસ્ટી મુખવાસ બની અને તૈયાર થાય છે.
આ બનેલો મુખવાસ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો 1.5 થી 2 મહિના સુધી એવો સારો રહે છે અને મીઠા લીમડાના ગુણો તથા ઓરિજિનલ ગ્રીન કલર સાથે તેના અનેક ફાયદા પણ મેળવી શકાય છે અને આ રીતે મુખવાસ બધાને ઘરમાં ભાવશે પણ ખરો. તો મીઠા લીમડાનું મુખવાસ બની અને તૈયાર છે. કોઈ પણ આડઅસર વગર એકદમ સ્વાદિષ્ટ મીઠા લીમડાના ગુણોથી ભરપૂર આ મુખવાસ તો આ વખતે જરૂરથી બનાવજો અને રેગ્યુલર પણ ઉપયોગમાં લઈ શકાય એવો છે. તો મીઠા લીમડાના મુખવાસની આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ જો રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.